વેલકમ બેક ટુ અવર યુટ્યુબ ચેનલ. તો આજના આ વિડીયોમાં આપણે 50 મૂવમેન્ટ વર્બ જોઈશું. મૂવમેન્ટ વર્બ્સ એટલે કે હલનચલનવાળા ક્રિયાપદ, હલનચલન દર્શાવતા ક્રિયાપદ, અને આપણે જાણીશું કે તેને અંગ્રેજીમાં શું કહેવાય. પરંતુ એ પહેલાં એ જાણી લો કે મૂવમેન્ટ વર્બ એટલે કોઈ પણ ક્રિયાપદ એવું જરૂરી નથી કે એ એક્શન વર્બ હોય તો તે મૂવમેન્ટ વર્બ ન હોય. તો એકને એક ક્રિયાપદને ઘણી બધી રીતે ઓળખી શકાય, પરંતુ આપણે એનો વિભાગ પાડી દઈશું તો આપણે એને યાદ રાખવામાં સરળતા રહેશે. સરળતાથી આપણે એને યાદ રાખીશું. તો ચાલો શરૂઆત કરીએ. ગુલાંટ મારવી એટલે કે ચક્કરડી ફરવી, ફૂદરડી ફરવી, તેને અંગ્રેજીમાં કહેવાય છે કાર્ટવીલ. કાર્ટવીલ. આડા પડવું એટલે કે આડા પડખે પડવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે લાઈ ડાઉન. લાઈ ડાઉન. ટેકો લેવો એટલે કે ટેકો દેવો, તેને અંગ્રેજીમાં કહેવાય છે લીન ઓન. લીન ઓન. ક્રિયાપદ લીન છે, ઓન પ્રિપોઝિશન છે, તો કંઈ પણ ફેરફાર થાય તો લીનમાં થાય, ટેન્સમાં. ઠોકર વાગવી એટલે કે ઠેસ વાગવી. ઠેસ વાગવી, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ટ્રીપ. ટ્રીપ. હળવી કસરત કરવી. હળવી કસરત કરવી, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે જોગ. જોગ. બાય કહેવા, હાથ હલાવવા, એટલે આપણે બાય બાય કહીએ ને તેને, તો તેને અંગ્રેજીમાં શું કહેવાય છે? તો તેને વેવ કહેવાય. વેવ. જે હાથ હલાવી તેને વેવ કહેવાય. છલાંગ મારવી એટલે કે કૂદકા લગાવીને ચાલવું, છલાંગ લગાવીને ચાલવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે લીપ. મોટા મોટા પગલાં ભરીને જે ચાલે ને એને લીપ કહેવાય. લીપ. બેસવું, પણ કેવી રીતે? તો જો બાજુમાં ચિત્રમાં તમે જોઈ શકો છો ને એવી રીતે, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્ક્વોટ. સ્ક્વોટ. તો ખુલ્લા પગ રાખીને બેઠા હોય ને સ્ક્વોટ કહેવાય, આરામ રીતે. અવાજ ન થાય એ રીતે ચાલવું એટલે ચોર પગે ચાલવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ટિપટોય. ટિપટોય. વાંકા વળવું અથવા તો વાંકા વાળવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે બેન્ડ. બેન્ડ. લપસવું. લપસવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્લીપ. સ્લીપ. મુઠ્ઠી વાળીને મારવું એટલે કે મુક્કો મારવો, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે પંચ. પંચ. ડૂબકી મારવી, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ડાઇવ. ડાઇવ. ફટકારવું એટલે કે શોટ મારવો, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે હિટ. હિટ. બેટ વડે જે દડો ફટકારે એને હિટ કહેવાય. લાત મારવી, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે કિક. કિક. પાટું મારવું. ઉચકવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે કેરી. કેરી. ઘસડવું અથવા તો ઘસડીને લઈ જવું, તેને અંગ્રેજીમાં કહેવાય છે ડ્રેગ. ડ્રેગ. પકડવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે કેચ. પણ કેવી રીતના? કંઈક ઉડતી ઉડતી વસ્તુ આવતી હોય અને પકડી લીધી હોય, કેચ એટલે પકડવું. પકડી રાખવું, હાથમાં હાથમાં રાખવું, પકડી રાખવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે હોલ્ડ. હોલ્ડ. તાળી પાડવી, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ક્લેપ. ક્લેપ. તાળી પાડવી, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ક્લેપ. ક્લેપ. પછાડવું, કેવી રીતે? તો તમે બાજુમાં ચિત્રમાં જોઈ શકો છો એ રીતે. જમીનની સપાટી ઉપરથી નીચે પછાડવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ડ્રોપ. ડ્રોપ. ઉપાડવું, તો કેવી રીતે? બાજુમાં જોઈ શકો છો એવી રીતે, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે પિકઅપ.
પિકઅપ. કૂદવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે જમ્પ. નૃત્ય કરવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ડાન્સ. કૂચ કરવી તો તેને અંગ્રેજીમાં કહેવાય છે માર્ચ. જે આપણે જોતા જઈશું, જે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી રોજ સૈનિકો દ્વારા એક જ સ્થિતિમાં જે ચાલવામાં આવે તેને કૂચ કરવી કહેવામાં આવે છે. ઘૂંટણીએ પડવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે નીલ. હસવું તો હસવાને અંગ્રેજીમાં કહેવાય છે લાફ. લાફ. ઉપાડવું તો ઉપાડવાને અંગ્રેજીમાં કહેવાય છે લીપ. જોવું પરંતુ ટીવી કે મોબાઈલની ચલચિત્રવાળી વસ્તુ નહીં તો તેને અંગ્રેજીમાં કહેવાય છે લુક. પરંતુ વિડીયો જોવો તો તેની સાથે હંમેશા વોચ વાપરવું. ખોલવું તો ઓપન, તેને અંગ્રેજીમાં કહેવાય છે ઓપન. દર્શાવવું એટલે આંગળી ચીધીને બતાવવું, તેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે પોઈન્ટ. ખેંચવું તો તેને અંગ્રેજીમાં કહી શકાય છે પુલ. ધક્કો મારવો, ધક્કો દેવો તો તેને અંગ્રેજીમાં કહે છે પુશ. નીચું મૂકવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે પુટ ડાઉન. પુટ એટલે મૂકવું થાય ક્રિયાપદ, ડાઉન એટલે નીચે. દોડવું તો અંગ્રેજીમાં કહેવાય છે રન. બેસવું તો અંગ્રેજીમાં કહેવાય છે સીટ. ઊભા રહેવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્ટેન્ડ. લંબાવવું એટલે ખેંચતાણ કરવી, સવારમાં કસરત કરે તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્ટ્રેચ. કસરત કરતા પહેલા જે સ્ટ્રેચિંગ કરે ને સ્ટ્રેચ એટલે ખેંચતાણ કરવી. વાત કરવી તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ટોક. ફેંકવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે થ્રો. ચાલવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે વોક. રડવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ક્રાય. ઘૂંટણીએ ચાલવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ક્રોલ.